હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. વોશિંગ મશીનમાં પડદા ધોવા માટે એક ટ્રીક તમને કહું છું. તમારે વોશિંગ મશીનમાં નહીં પડદાની રિંગ તૂટે કે નહીં તમારે ક્યારેય પડદામાં ઇસ્ત્રી કરાવવી પડે. અને આ એક વસ્તુ ઉમેરીને જો તમે પડદા ધોશો ને તો તમારા પડદા બહાર ધોવા દીધા હોય ને એના કરતાં પણ ચોખ્ખા થઈ જશે. તમે આમનામ જ પડદાને મશીનમાં ઉમેરી દેશો ને તો મશીનમાં એકબીજા સાથે રિંગ ભટકાશે એટલે રિંગ તૂટી જશે. તો આ રીતે આપણે પહેલાં રિંગ ભેગી કરી લેશું. આ રીતે રિંગ ભેગી કરી અને કોઈ દોરી આપણે રિંગમાં પરોવી દેશું. તો અહીંયા આપણે બધી જ રિંગ એક દોરીમાં બાંધી દીધી છે અને ગાંઠ લગાવી દેશું. પડદા તમારા મોટા હોય ને તો એક વખતમાં એક જ પડદો ધોવાનો. 2-3 પડદા એકી સાથે ધોશો ને તો પણ પડદા ચોખ્ખા નહીં થાય અને તમારા પડદામાં આંટી ચડી જશે. તો અહીંયા આ રીતે આપણે હરકણી ગાંઠ બાંધી અને પડદા વોશિંગ મશીનમાં ઉમેરી દઈશું. આ પડદો આપણે વોશિંગ મશીનમાં નાખી દીધો છે. પણ પડદો ધોવા માટે આપણે કઈ એવી વસ્તુનો ઉપયોગ કરશું જેથી તમારા પડદા ચોખ્ખા થઈ જાય અને પડદામાં બિલકુલ કરચલી ના થાય? તો એના માટે એક મિશ્રણ તૈયાર કરવાનું છે. એક બાઉલ લીધેલ છે. એક બાઉલમાં આપણે સોડા એસ ઉમેરશું. આ સોડા એસનું પાઉચ માત્ર 5 રૂપિયામાં તમને મળી રહેશે. એટલે સોડા એસ છે, વોશિંગ સોડા લખેલ છે નીચે, તમે જોઈ શકો છો. આ સોડા એસનું પાઉચ તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં આરામથી મળી જશે. 1 ચમચી આપણે વોશિંગ સોડા લેશું. પણ જો તમને વોશિંગ સોડા ના મળે તો તમે જે કુકિંગ સોડા છે ને એનો પણ ઉપયોગ કરી શકો છો. તો વોશિંગ સોડા આપણે એક બાઉલમાં ઉમેરી દઈશું. અને એની સાથે તમે કોઈ પણ શેમ્પૂનું પાઉચ લઈ શકો છો. આ 1 રૂપિયાનું શેમ્પૂનું પાઉચ છે એ આપણે બાઉલમાં ઉમેરી દઈશું. અને હવે જે તમે વોશિંગ મશીનનું લિક્વિડ વાપરતા હોય ને એ લિક્વિડ લેવાનું છે. તો આપણે શેમ્પૂનો ઉપયોગ કરેલો છે એટલે અડધું ઢાંકણ જ લિક્વિડ લેશું. વોશિંગ મશીનમાં બને ત્યાં સુધી લિક્વિડનો જ ઉપયોગ કરવાનો. વોશિંગ પાવડરથી અમુક ટાઈમે મશીન ખરાબ થઈ જતું હોય છે. તમે લિક્વિડનો ઉપયોગ કરી અને વોશિંગ મશીનમાં કપડાં ધોશો ને એટલે તમારા કપડાં ચોખ્ખા થશે અને લાંબા સમય સુધી મશીન ખરાબ નહીં થાય. ત્રણેય વસ્તુ આપણે સરસ મિક્સ કરી લેશું. હવે જે લિક્વિડ તૈયાર કરેલું છે ને એમાં આપણે 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેરશું અને બધું સરસ મિક્સ કરી લેશું. હવે જે આપણે મિશ્રણ તૈયાર કરેલું છે ને એ વોશિંગ મશીનમાં ઉમેરી દઈશું. બાઉલમાં પણ થોડું પાણી ઉમેરશું જેથી બાઉલમાં રહેલું મિશ્રણ પણ વેસ્ટ ના જાય. એ પણ આપણે મશીનમાં ઉમેરી દઈશું. હવે મશીન ચાલુ કરી દઈશું. પાવરની સ્વિચ ઓન કરશું, સ્ટાર્ટ બટન દબાવશું અને પાણીનું લેવલ લેશું. અત્યારે મેં પાણીનું લેવલ 3 ઉપર લીધું છે. મારા પડદા વધારે ગંદા થયેલા નથી એટલે 3 ઉપર આપણે પાણીનું લેવલ લેશું. પણ તમારા પડદા જો વધારે મેલા હોય ને તો પાણીનું લેવલ 5 સુધી લઈ લેવાનું. હવે મશીન ચાલુ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે મશીનમાં કપડાં ધોવાઈ ગયા છે અને 0 ઉપર આવી ગયું છે. પાવર સ્વિચ બંધ કરી દઈશું અને મશીનમાંથી પડદો કાઢી અને જોઈ લેશું. તો અહીંયા તમે જુઓ કે પડદો એકદમ ચોખ્ખો નવા જેવો ધોવાઈ ગયો છે. અને આ રીતે આપણે જ્યારે રિંગ બાંધી અને પડદા ધોઈએ ને એટલે પડદામાં તમારે ઇસ્ત્રી કરવાની પણ જરૂર નહીં પડે. અહીંયા તમે જોઈ શકો છો કે ઇસ્ત્રીની ગળી એવી ને એવી પડદામાં છે. અને તમે જોઈ શકો છો કે એક પણ રિંગ તૂટી નથી. નહીંતર જો તમે રિંગ બાંધ્યા વગર પડદા ધોશો ને તો રિંગ એકબીજા સાથે અથડાઈ અને તૂટી જશે. પરિણામે તમારે પડદા નવા લેવા પડશે કાં તો પછી રિંગ બદલવી પડશે. પડદો એકદમ સરસ ધોવાઈ ગયો છે. ડ્રાય ક્લીનની પણ જરૂર ના પડે ને એવા મસ્ત પડદા ધોવાઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ ટ્રીક કેવી લાગી? આજ સુધી તમે વોશિંગ મશીનમાં પડદા ધોયા હશે પણ આ ટ્રીક તમને કોઈએ નહીં બતાવી હોય. તો આ જ રીતે તમે પડદા ધુઓ અને કમેન્ટમાં જણાવો કે એકદમ ચોખ્ખા અને ડ્રાય ક્લીન જેવા પડદા ધોવાની રીત તમને કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.